હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ રગડા ચાટ। રગડા ચાટ બનાવવા માટે આપણે જોશે આ સફેદ જે વટાણા આવે છે, સફેદ આ સુકેલા વટાણા હોય સફેદ છે। આ સફેદ વટાણા આપણે કોઈ પણ આપણે રગડો બનાવીએ તો આપણે સફેદ વટાણાનો ઉપયોગ કરીએ છીએ। અને આ મેં બટેટાના નાના પીસ કરી લીધેલા છે, એ બટેટા પણ એમાં આપણે એડ કરશું। અને આ બટેટા નાખવા બિલકુલ ઓપ્શનલ છે અને સ્કીપ પણ કરી શકો છો, પણ આપણે રગડા ચાટમાં બટેટાનો સરસ આપણે સ્વાદ આવે છે એટલે હું એમાં એડ કરું છું। એનો અમને સ્વાદ અમારા ફેમિલીમાં મજા આવે એટલે અમે ખાઈએ છીએ, બટેટા નાખીએ છીએ। તમારે ન નાખવા હોય તો પણ ચાલે, તમે ખાલી આ સફેદ વટાણાને પણ તમે રગડો બનાવી શકો છો। તો મિત્રો, આપણે આમાં પાણીને આપણે પેલા વટાણા આમાં નાખી દઈએ છીએ। આ અડધો કપ મેં વટાણા લીધેલા છે એ હું એમાં એડ કરી દઉં। અને આ બટેકાના પીસ છે બટેટાના, એ પણ હું આમાં નાખી દઉં છું। અને તમે સ્કીપ પણ કરી શકો છો। અને હવે એટલું આપણે આટલા વટાણા અડધો કપ છે એટલે આપણે 1.5 કપ પાણી નાખશું। ટૂંકમાં આપણું વટાણા અને આ બટેટાના પીસ ડૂબી જાય એટલું આપણે પાણી નાખવાનું છે। અને આને આપણે 3 વિસલ કરવાની છે। આટલું મેં પાણી નાખ્યું છે। અને એમાં બાફવામાં આપણે નિમક પણ નાખી દઈશું। રગડા ચાટ ખાવામાં ખૂબ ટેસ્ટફુલ બને છે। અત્યારે કોરોના કાળ ચાલે છે એટલે આપણે કોરોના કાળમાં આપણે બહાર નીકળતા નથી, કોવિડના હિસાબે આપણે બહાર જતા નથી। અને કાંઈ પણ ચટપટું ખાવાનું મન થાય તો આપણે આરામથી જલ્દીથી બની જાય એટલે આપણે જલ્દીથી બનાવી પણ શકીએ। અને ખાવાનું જ્યારે ચટપટું ખાવાનું મન થાય ત્યારે આપણે તાત્કાલિક આ 10 થી 15 મિનિટની અંદર બનાવી શકીએ છીએ। તો હવે આપણે આને બાફી લેશું। અને આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે આપણે આ વટાણાને બટેટાની ઉપર પાણી છે, આટલું આપણે પાણી લેવાનું છે। તો હવે આપણે આને કુકરને બંધ કરીને 3 વિસલ કરી લેશું। અને આ વટાણા મેં સાંજે પલાળી દીધેલા હતા, ટૂંકમાં 8 થી 10 કલાક પહેલાં મેં પલાળેલા છે। મિત્રો, આપણે આ કુકર ઠંડુ થઈ ગયું છે। જે વટાણા આપણે બાફા મૂક્યા હતા એ હવે આપણે જોઈ લઈએ। સરસ આપણા વટાણા અને બટેટા સરસ બફાઈ ગયા છે। અને આ પાણી આપણે આવી રીતે રાખવાનું જ છે। અને આપણે આ રગડા ચાટ બનાવવા માટે આટલી વસ્તુની જરૂર પડશે। આ મેં ડુંગળી છે, આ ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી લીધેલી છે। આ ટમેટાનું પણ નાના કટિંગ કરેલા છે। આ લસણ છે એનું પણ નાનું કટિંગ કરેલ છે। આ લીલા મરચાં છે, અને લીલા મરચાં મેં તીખા લીધા છે એટલે તમારે આપણા ઘરમાં મોરું ખાતા હોય તો આપણે મોરું મરચું લેવાનું છે। અને આ લીલા ધાણા છે, આ લીંબુ છે, આ સેવ છે આપણે ગાર્નિશ કરવા માટે જોશે। આ ખજૂર આંબલીની ચટણી છે, એને પણ આપણે ગાર્નિશ માટે રાખશું। અને આ ખજૂર આંબલીની ચટણી આપણી રેસીપીમાં તમને મળી જશે, એ આપણી રેસીપીમાં તમે જોઈ શકશો। અને આ ધાણા જીરું પાવડર બંને સાથે જ છે। અને આ ચાટ મસાલો છે, આ પાપડી છે, આ હળદર, હિંગ અને જીરું, અને આ ફેટેલું દહીં છે, અને આ તેલ છે। આટલી વસ્તુની આપણે આ રગડા ચાટમાં જરૂર પડશે। તો હવે આપણે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીએ છીએ। મિત્રો, આપણે આ પેનમાં તેલ નાખી દઈએ। આમાં તેલ આપણે રગડા ચાટમાં થોડું જ લેવાનું છે। અડધા ચમચા જેટલું મેં તેલ લીધેલું છે। તેલ ગરમ થઈ જાય એટલે આપણે આનો વઘાર કરીશું। મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે। સૌથી પહેલાં આમાં આપણે જીરું ઉમેરીશું। અડધી ચમચી જીરું ઉમેરીશું। અને હવે અડધી ચમચી હું હિંગ ઉમેરું છું। આપણે આ લસણનો જે ચોપ કરેલ છે એ લસણ પણ હું એમાં ઉમેરી દઉં છું। હવે આને થોડી વાર સાતળી લેશું। આનો
લસણનો આમાં બહુ સરસ ટેસ્ટ આવી જાય છે. આપણે લસણને થોડી વાર સાતળશું, બ્રાઉન ઉપર થવા દેશું. આનો કલર બદલાઈ ગયો છે આપણા લસણનો. હવે એમાં આપણે આ ડુંગળી ઉમેરી દઈશું. થોડી આપણે એમાં રાખી દઈશું. ડુંગળીને પણ આવી રીતે સાતળી લેશું. તમે રગડા ચાટમાં તમારી પસંદગીના શાકભાજી પણ ઉમેરી શકો છો. આપણા ઘરમાં એવું શાકભાજીવાળું ખાતા હોય તો તમે એ પણ ગાજર છે, પછી ફુલાવર કોબી છે, એ તમે વધુ આમાં ઉમેરી શકો છો. હવે આપણે આ થોડા લીલા મરચાંનું કટિંગ કરેલ છે એ પણ એમાં એડ કરી દઈએ. રગડા ચાટને બનાવવામાં બહુ વાર નથી લાગતી. બધી તૈયારી હોય તો તમે 10 થી 12 મિનિટમાં રગડા ચાટ બની જાય છે. હવે આ ટમેટાનું નાનું કટિંગ કરેલ છે એ પણ હું એમાં એડ કરી દઉં છું. હવે આપણે આમાં નિમક નાખીશું, જેથી આપણા ટમેટા અને સોફ્ટ થઈ જાય સરસ. આમાં હવે હું 1 ચમચી નિમક ઉમેરું છું. આપણે વટાણા બાફવામાં પણ નિમક નાખેલું છે, પછી આપણે જોઈને ટેસ્ટ કરીને પછી પાછું નિમક ઉમેરી શકીએ છીએ. હવે આને 2 મિનિટ માટે આવી રીતે સાતળશું. મિત્રો આ આવી રીતે સતળાઈ જાય ત્યાં સુધીમાં આપણે આપણા વટાણા અને આ બટેટાને મેસરથી હું મેચ કરી લઉં છું. થોડુંક જ આપણે આને મેચ કરવાનું છે. આવી રીતે વટાણા પહેલાં પલાળેલા હોય એટલે 3-4 વિસલમાં આ સરસ બફાઈ જાય છે. આપણે જ્યારે રગડા ચાટ બનાવવાના હોય ત્યારે એની પહેલાં 10 થી 11 કલાક આપણે આને પલાળી દેવાના, એટલે સરસ પલળી જાય. આપણે એકદમ મેચ નથી કરી લેવાના, થોડા આખા પણ રાખવાના છે. આવી રીતે જ કરવાનું છે. બહુ આટલું રાખવાનું છે. તો હવે આપણે આમાં બધા મસાલા કરી લેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખી છે. સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર નાખી દઈએ છીએ. નાની ચમચી અડધી જ મેં નાખી છે. લાલ મરચું પાવડર 1 ચમચી નાખી દઉં છું. 1 ચમચી ચાટ મસાલો છે. ચાટ મસાલો ના હોય તો તમે આપણે લીંબુ પણ એમાં નાખી શકીએ છીએ. અને હવે હું આ ધાણા જીરું પાવડર છે એ પણ એમાં એડ કરી દઉં છું.
સરસ થઈ ગયું છે આપણું મિક્સ, તમે જોઈ શકો છો. મસાલામાં સરસ આપણો મસાલો બધો સેટ થઈ ગયો છે. હવે આપણે આ જે વટાણા બાફેલા અને બટેટા છે એ પણ એમાં એડ કરી દઈએ. ખાવામાં બહુ સારા લાગે છે. આ બટેટા ભેગું નાખ્યા હોય એટલે બહુ સરસ લાગે ખાવામાં. આનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. હવે આવી રીતે આને 2 મિનિટ માટે બધું સેટ થવા દેશું. બધો મસાલો આપણા રગડામાં સેટ થઈ જાય. આપણે થોડા લીલા ધાણા પણ એમાં એડ કરી દઈએ છીએ અને ઢાંકણ ઢાંકીને આપણે રાખી દઈએ છીએ. મિત્રો હવે આપણે આ ઢાંકણ ખોલીને જોઈ લઈએ. સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. 2 થી 3 મિનિટ આપણે આને રાખેલું છે. હવે આપણે આ ઓકે થઈ ગયું છે. હવે નીચે લઈ લઈએ આને. અને આમાં તમારે વધારે રગડામાં થોડો વધારે રસા જેવું કરવું હોય તો તમે ઉપરથી પણ પાછું આપણે જે બાફેલાનું પાણી હોય એડ કરી શકો છો. સરસ આપણો રગડો બની ગયો છે. હવે આપણે આને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે આવી રીતે આને સર્વ કરવાનું છે. આવી રીતે હું ડીશમાં લઈ લઉં છું, તમે જોઈ શકો છો મિત્રો. બહુ મસ્ત બની ગયો છે. મિત્રો આપણે આ પ્લેટમાં બધું લઈ લીધું છે અને આપણે કેવી લારી ઉપર જેમ ખાઈએ છીએ એવી રીતે આપણે આને હવે સર્વ કરીશું. સૌથી પહેલાં થોડી હું ડુંગળી એમાં જે ઝીણું કટિંગ કરેલ છે એ નાખું છું. લીલા ધાણા નાખું છું. આપણા ઘરમાં જે કંઈ વસ્તુ હોય એ સેવ છે, ગાંઠિયા છે, પાપડી છે, એનાથી તમે આમાં સર્વ કરી શકો છો. આ સેવ છે. આ પાપડી છે. હવે થોડી આપણે ખજૂર આંબલીની ચટણી પણ એમાં નાખીએ છીએ. આનો પણ આમાં બહુ સરસ ટેસ્ટ આવી જાય છે. હવે આ ફેટેલું દહીં છે એ તમે સ્કીપ પણ કરી શકો છો. આનો ટેસ્ટ પણ આમાં બહુ સરસ આવે છે એટલે હું નાખું છું. ફરીને આ ડુંગળી પણ બચેલી જે હતી એ પણ એમાં એડ કરી દઉં છું. અને આ લીલા ધાણા આવી રીતે આને સર્વ કરીને પછી આપણે ખાઈ તો બહુ આનો ટેસ્ટ આવે છે સરસ. ગાર્નિશ માટે આપણે આ પાપડી રાખી દઈએ છીએ આવી રીતે. તમે વેફર પણ રાખી શકો છો. અને હું ઉપરથી આ લીંબુ પણ આમાં થવા દઉં છું.
હવે આપણે આમાં ચમચી રાખી દઈએ, જેવી રીતે લારી ઉપર ખાવા જઈએ એવી રીતે જ આપણે આને બનાવી છે. તો મિત્રો બહુ મસ્ત આપણી આ બની ગઈ છે. તો મિત્રો આજની આ રગડા ચાટની રેસીપી તમને કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ બટન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને ફરીથી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર.